Namo lui Sauri Andanam, Namo lui Sauri Sudanam, Namo lui Sauri Namo lui Sauri Jayanam, Namo lui Sauri Tridalavati Savanam, Omkar Mindu Sanyupanityam Jayanti Yogina, Kamadam Okshadam Sri Omkarai Namo Namo, Manginam Bhagavani Romaginam Gautamavini, Manginam Kunkundari Ujendram Bhusamanginam Namasamari Sparani, Svanu Bhutya Chakasti Chit Sovai Bhavaya Sarvama, Vihau Niyutani Gata. Pranasene Surga Tama Bhava, Samai Sar. Agnani to Surga Atmanu Jnanmati. Agnani etli jene Atma Shunti Chhe, એનું જ્ઞાન નથી. પર્યાયને રાગ ઉપર દ્રષ્ટિ હોવાથી એને શુદ્ધ આત્માનું જ્ઞાન નથી. તેથી જે કર્મ ઉદયમાં આવે, જે વસ્તુ છે એ દ્રષ્ટિમાં આવતી નથી, આવી નથી, તેથી કંઈક તો પોતાનું અસ્તિત્વ માનવું પડશે. પ્રકૃતિના ઉદયમાં પોતે પોતાનું જાણે છે. આમ સ્વરૂપ છે ચૈતન્ય આનંદ, એને અસ્તિત્વ તો સહ્યાથી એને ન માનતા આ બાજુ પ્રકૃતિના નિમિત્તે ઉત્પન્ન થયેલો વિકારી ભાવ એને પોતાનો માને છે. પોતાનું જાણીને પોતે આનંદને જ્ઞાન સ્વરૂપ છે એનું જ્ઞાન નહીં હોવાથી પ્રકૃતિના નિમિત્તે થયેલી સ્વભાવ પ્રકૃતિ રાગ દ્વેષાદી એને પોતારૂપ જાણીને ભોગવે છે. પરને તો કંઈ ભોગવી શકતો નથી. શરીરને વાણીને પરને એ તો આત્મા ભોગવી શકતો નથી, કારણ કે પરદ્રવ છે. પરદ્રવને તો અડી શકતો નથી. ફક્ત પોતામાં પોતાપણાનું ભાન નહીં હોવાથી, પોતામાં પ્રકૃતિનો સ્વભાવ ઉત્પન્ન થવાથી એને પોતાનો માનીને તેને અનુભવે છે. આ બાજુ શું છે એ માને જાણ્યું નથી. અંતર ચીજ મહાપ્રભુ આનંદ સ્વરૂપ ચૈતન્ય સ્વરૂપ એની સત્તા એનું અસ્તિત્વ એનું હોવા પણ ટીકાળી એની જેને ખબર નથી એ બાજુ નજર નથી એ બાજુની પિછાણ પણ નથી કે હું કોણ છું આ શું છે આ ત્યાં. એથી જે પ્રકૃતિના નિમિત્તે જે થાય વિકાર તેને પોતાનું જાણીને ભોગવે. આનંદનો ભોગવટો છોડી અને રાગને વિકારને ભોગવે. આનંદ સ્વરૂપ ભગવાન એને તો જાણ્યો નથી, એને લક્ષમાં લીધો નથી. એથી જ્યાં લક્ષ છે તેને તે ભોગવે છે. એનું લક્ષ પ્રકૃતિના સ્વભાવ પર રાગ અને દ્વેષ, પ્રકૃતિ તો નિમિત્ત છે પણ એ સ્વભાવ ભોગવ છે ને એના તરફનો, એના તરફના વર્ણનો વિભાવ એને પોતાનું જાણીને ભોગવે છે. અને જ્ઞાનીને શુદ્ધ આત્માનો અનુભવ હોવાથી થઈ ગયો છે. આત્મા સચિદાનંદ શુદ્ધ પ્રભુ પવિત્ર ધામ પવિત્ર સત્તા એનો અનુભવ થયો છે. એના તરફના વલણથી તે ચીજની સત્તાનું સામર્થ અનુભવમાં આવ્યું છે.
તેથી તે પ્રકૃતિના ઉદયને તેથી તે પ્રકૃતિના ઉદયને પોતાનો સ્વભાવ નહીં જાણતો. સ્વભાવ રાગ થાય છે, પ્રકૃતિના નિમિત્તના ઉદયથી રાગ દ્વેષ થાય છે, પણ તેને પોતાનો સ્વભાવ નહીં જાણતો થતો, તેનો જ્ઞાતા જ રહે છે. હા હા, આ તારી સિદ્ધ કરવું છે. જેટલું દુઃખ છે એટલું વેદન છે, પણ અહીંયા તો એકદમ જ્ઞાતાપણાને સિદ્ધ કરવું છે. આત્મા તો જ્ઞાન ને દર્શન આનંદ અતિન્દ્રિય એનો ભરેલો ભરપૂર ભગવાન છે. એની જેના ખબર નથી તે પ્રકૃતિના સ્વભાવને પોતાનો સ્વભાવ જાણતો અને પોતાના સ્વભાવને નહીં જાણતો, પ્રકૃતિના સ્વભાવને પોતાને જાણતો અને પોતાના સ્વભાવને નહીં જાણતો. હા હા, તેનો જ્ઞાતા થઈ રહે છે. રાગ પોતાનો સ્વભાવ નથી, અને પોતાનો સ્વભાવ આનંદ ને જ્ઞાન છે એમ જાણવામાં આવ્યું છે, તેથી તે રાગ ને દ્વેષના ભાવને પોતાના સ્વભાવ નહીં જાણતો, તેનો જ્ઞાતા રહે છે. હા હા હા, ટૂંકા શબ્દોમાં ભાવ તો બે ભર્યા રાખા. આ બાજુની ખબર નથી, ચૈતન્ય સત્તાના સામર્થ્યની ખબર નથી, તેથી પ્રકૃતિ સ્વભાવને ભોગવે છે. જેને ચૈતન્યના સામર્થ્યનું ભાન થયું છે તેને પ્રકૃતિનો સ્વભાવ આવે, અને તેને વેદે નહીં, પોતા તરીકે જાણીને વેદે નહીં, પોતા તરીકે એને માને નહીં, આવું સ્વરૂપ છે. તેનો ભોગતા થતો નથી. ધર્મી આત્માના સત્તાના સામર્થ્યમાં ભાનવાળો, આત્માના હોવાપણાના જ્ઞાનવાળો, તે પ્રકૃતિના સ્વભાવને પોતાનો માનીને ભોગવતો નથી, એ ભોગતા થતો નથી. હા હા, મારે અહીં તો બહારનું આ કરવું ના કરવું ત્યાં આ રોકાણો કરી શકતો નથી, ત્યાં રોકાણો એ કહી શકે છે. પોતાના ભાનને પોતાની સત્તા અંદર પ્રગટ પ્રસિદ્ધ છે, જ્ઞાતા દ્રષ્ટા સ્વભાવ થી ભરેલો ભગવાન સત્તામાં બિરાજમાન છે, સદા એક રૂપ છે, સદા જેના રૂપમાં ફેરફાર ચળાચળ થતો નથી, એને નહીં જાણતા પ્રકૃતિના સ્વભાવને ચળાચળ વાળો જાણીને ભોગવે છે. જ્ઞાની ભોગતા નથી. છેલ્લું એવું ને, હવે અર્થનો કળશ કાયો કહે છે. અજ્ઞાની પ્રકૃતિ સ્વભાવ નિરતો નિત ભવેદ વેદકો, જ્ઞાની તું પ્રકૃતિ સ્વભાવ વિરતો નો જાતું ચિદવેદક, ઇત્યમ નિયમમ નિરૂપમ નિપુણે અજ્ઞાન તામ તજતામ શુદ્ધ એકાત્મયે મહર્ષ ચલિતે આ શિવ્યતામ જ્ઞાનિતા. છેલ્લી ગાથાઓ છે ને બહુ ટૂંકી સારવાળી છે. અજ્ઞાની પ્રકૃતિ સ્વભાવ નિરતા નિતમ વેદક વેદક, સ્વરૂપની ખબર નથી, અનાદિની બહાર ઉપર નજર હોવાથી નજર છે પોતાની પર્યાય,
પણ તેની નજર બહાર હોવાથી એકલા રાગ ને દ્વેષ એને જાણતો એને અનુભવ એને ભોગવે છે. આમાં પરને ભોગવે છે એમ નથી કહ્યું, શરીરને ભોગવી શકે છે, દાળ ભાત રોટલા એને ભોગવી શકે છે એમ છે નહીં. ફક્ત પ્રકૃતિના નિમિત્તે સ્વભાવના ભાન વિના જે નિમિત્તે વિભાવ થાય તેને પોતાપણે જાણીને ભોગવે એ સંસાર છે, એ સંસાર છે. હા હા હા, તો બહારથી આનાથી થાય ને આનાથી થાય ને એમ કે વ્યવહાર પણ સાચો છે, આ કહી શકાય છે વ્યવહાર છે પણ છે નહીં, કરી શકાય છે એમ માને છે. કરી શકે એ રાગ ને દ્વેષ ને ભોગવે, પરણે તો કરે નહીં ને ભોગવે નહીં ને અડે નહીં એવું એનું સ્વરૂપ અનાદિ છે. અજ્ઞાની સ્વરૂપના ભાન વિનાનો મહા આનંદની મૂર્તિ પ્રભુ અતિન્દ્રિય આનંદનો સાગર આત્મા એને નહીં જાણતો. હા જે મૂળ ચીજ આખી પોતાની છે તેને નહીં જાણતો. અજ્ઞાની પ્રકૃતિ સ્વભાવમાં લીન રત હોવાથી એ તો રાગ દ્વેષ ને પુણ્ય પાપના ભાવમાં પુણ્ય ભેગું આવી ગયામાં પ્રકૃતિનો સ્વભાવ છે. શુભ શુભ ભાવ એ બધી પ્રકૃતિના નિમિત્તે થતો પ્રકૃતિનો સ્વભાવ કહેવામાં આવે છે. આત્મ સ્વભાવ નહીં, એને પ્રકૃતિ સ્વભાવમાં લીન રત હોવાથી તેને જ પોતાનો સ્વભાવ જાણતો હોવાથી ચૈતન્યના વાસ્તવિક પ્રજ્ઞા બ્રહ્મ સ્વરૂપ પ્રભુ એને નહીં જાણતો પ્રકૃતિના સ્વભાવમાં લીન થઈને રક્ત રહે છે એને જ પોતાનો સ્વભાવ જાણતો હોવાથી સદા વેદક છે. ઓહો, ટૂંકું ઘણું કહ્યું. પર્યાય બુદ્ધિવાળો દ્રવ્યની બુદ્ધિ નથી, દ્રવ્ય સ્વભાવની દ્રષ્ટિને એની સત્તાની ઓળખાણ સંભાળ લીધી નથી, તેથી તે પ્રકૃતિના સ્વભાવની ઓળખાણને સંભાળ રાખ્યા કરે છે. હા હા, ભાષા બહુ ટૂંકી છે, ભાવ ઊંડો છે. હા પોતાની કાયમી સત્તા આનંદમય તેને હામું ન જોતા તેનો આશ્રય ન લેતા તેના પક્ષમાં ન આવડતમાં ન આ જતા પ્રકૃતિના સ્વભાવને આવડતમાં પોતાનો માને છે, એમાં એ આવડત માને છે. હા હા, રાગ ને દ્વેષ રતિ અરતી વિઘ્ને કામ ક્રોધ માન માયા લોભ આદિ પ્રકૃતિનો સ્વભાવ છે, ભગવાનનો એ સ્વભાવ નથી. એથી તેને લીન હોવાથી તેનો સ્વભાવ જાણતો હોવાથી સદા વેદક છે.
સદા જ્ઞાની વિકારનો ભેદ છે, એટલે કે પ્રકૃતિના નિમિત્તે થતો સ્વભાવ તેનો તે વેદકને અનુભવી છે. પરનું કહું કે ભોગવવાની તો વાત છે જ નહીં. અત્યારે એ આખું ધામધૂમ બહારમાં ધમાધમ ધર્મને નામે ધમાધમ હાલે, મંદિર બનવા ને વળગોળા કાઢવા ને પૈસા ખર્ચવા ને એમાં જાણે કઈ ધર્મ હોય એમ માનીને રોકાઈ ગયો ત્યાં. અંતર વસ્તુ આખી નિવૃત્ત સ્વરૂપ, રાગ ને પુન પાપના વિકલ્પથી પણ નિવૃત્ત સ્વરૂપ છે. રાગ ને વિકલ્પ છે એ તો પ્રકૃતિના તરફના વલણવાળો વિભાવ વિકાર છે, પોતાના સ્વભાવ તરફમાં તો આનંદ અને શાંતિ છે. એને ન જાણતા પ્રકૃતિ સ્વભાવમાં લીન હોવાથી તેનો આ વિધ છે, તેનો એમાં લીન હોવાથી તેમાં પોતાપણે માનવાથી સ્વભાવને પોતાપણે ન જાણતા વિભાવને પોતાપણે જાણતા સદા વિધ છે, તેનો તે વિધનારો છે. પૈસા ભોગવી શકે છે કે સ્ત્રીનું શરીર ભોગવી શકે છે કે એ વાત તો ત્રણ કાળમાં છે નહીં. અંદરમાં ને અંદરમાં સ્વભાવથી વિપરીત વિભાવ, બસ એને પોતાનો જાણી, સ્વભાવ પોતાનો છે એ જાણ્યો નથી. ત્રિકાળી ચૈતન પ્રભુ એનું હોવા પણ અંતરમાં જાણ્યું નથી, તેથી પ્રકૃતિ સ્વભાવમાં હોવા પણ એમ જાણીને સદા વિરક છે. સદા વિરક છે એમ કહ્યું ને, મને જ્ઞાની પ્રકૃતિ સ્વભાવ વિરક્તો બોલો, સ્વભાવ નિરપ અજ્ઞાની પ્રકૃતિ સ્વભાવ નિરત, જ્ઞાની પ્રકૃતિ સ્વભાવ વિરત, નિરત ને વિરત બસ. ધર્મી જીવ આત્માના સ્વભાવને જાણતો છે, જ્ઞાની પ્રકૃતિ સ્વભાવ વિરક્ત છે, પ્રકૃતિના સ્વભાવથી એટલે પુન પાપના વિભાવથી ધર્મી વિરક્ત છે, અજ્ઞાની રક્ત છે, નિરક્ત છે, નિરક્ત છે, સદા એમાં લીન છે, જ્ઞાની એનાથી વિરક્ત છે. આવું સારું છે. પ્રકૃતિ સ્વભાવથી વિરામ પામેલો આત્મા સ્વભાવની દ્રષ્ટિ થતા, પ્રકૃતિના સ્વભાવથી વિરામ પામેલો નિવૃત્તેલો વિરક્ત હોવાથી તેને પરનો સ્વભાવ જાણતો હોવાથી, તેને પરનો સ્વભાવ જાણતો હોવાથી કદાચ વિવેદક નથી. અહીં તો આ સિદ્ધ કરવું છે ને, આ વેદક છે અને આ વેદક નથી એટલું. વેદક તો છે એટલે હું શ્રી રાગ છે, પણ મારા પણે વેદક નથી. નમળાઈ પણે પર્યાયમાં વિનત છે,
પણ મારા પણ એમ વેદક નથી એટલે વેદક નથી એમ કહ્યું છે. પ્રકૃતિ સ્વભાવથી વિરામ પામેલો વિરક્ત હોવાથી તેને પરનો સ્વભાવ જાણતો હોવાથી એ પુણ્યને પાપના ભાવને રતિ અરતિના ભાવને શોક અને હરખના ભાવને ઉત્સાહ હરખનો અને શોકનો એ ભાવને પરનો સ્વભાવ જાણતો કદાપી વેદક નથી. પરનો સ્વભાવ જાણતો કદાપી વેદક નથી. આમાંથી એમ કાઢે જ્ઞાની બિલકુલ પરનો વેદ છે જ નહીં, એકાંત એમ નથી. આ તો પરને પોતાનો જાણીને વેતો નથી એટલી અપેક્ષા સિદ્ધ કરવી છે. જ્ઞાનીને વેદ છે જેટલો ભાવ કચાશથી પ્રકૃતિના અંસંગે ઉત્પેલો ભાવ અને અસંગ એવો ભગવાન એનાથી ઉત્પન્ન થયેલો ભાવ બેને વેને છે. સાધક છે ને, પણ અહીંયા એકનું જ સિદ્ધ કરવું છે. એને વેદ છે, જાણે છે, વેદ તો નથી એમ એટલું સિદ્ધ કરવું. એને અનુભવ તો નથી, માલિક પણ નથી, સ્વામી પણ નથી, એટલું સિદ્ધ કરવા વેદ જ નથી એમ કહ્યું છે. એવમ નિયમમ નિરુક્ત અવો નિયમ બરાબર નિરુક્ત એટલે નક્કી કરીને આવો નિયમ બરાબર વિચારીને આવો નિયમ બરાબર નક્કી કરીને હા હા બહારનો આ બધો ભભકો મહાનનો હાડકાનો આ પાસ્ત જેવો છે એમાં રોકાણો છે. એને લઈને નહીં, રોકાણો છે રાગમાં. રાગને વેદે છે, કા પ્રતિકૂળતા દેખે ને દ્વેષને વેદે છે, પરને નહીં. હા હા શરીરને તો અડ્યો નથી આત્મા. આ પોતાનું શરીર છે એને અડ્યો નથી, તો પરના શરીરને તો કેમ અડે અને કેમ ભોગવે? ફક્ત તેના પ્રકૃતિના નિમિત્તથી થતી વિકૃતિ, એ વિકૃતિને જાણે જાણે ને વેદક નથી એમ સિદ્ધ કરવું છે. જાણે કદાપી વેદક નથી એવો નિયમ બરાબર નક્કી કરીને નિપુણે અજ્ઞાની નામ તત્તા હા હા હે નિપુણ પુરુષો હા હા બે વાત કરીને આચાર્ય હે વિચિક્ષણ નિરૂપણ નિપુણ પુરુષ અજ્ઞાનિતામ તજન અજ્ઞાનિતામ તજતમ હે નિપુણ પુરુષ અજ્ઞાનને છોડી દે. એના નિપુણ વિચિક્ષણ કયો છે? નિપુણ એ અજ્ઞાની નામ તજતમ નિપુણ પુરુષ હું એને કહીએ. હા હા પ્રવીણ પુરુષ એને કહીએ કે જે અજ્ઞાન ભાવને છોડી દે. હા હા જાણપણો વિશેષ હો ન હો એની સાથે સંબંધાઈ નથી. ફક્ત પોતાના સ્વભાવને જાણી અને આ અજ્ઞાન ભાવને છોડી દે બસ.
આટલું એને જ્ઞાન અંદર એટલું જોઈએ બસ. નિપુણ પુરુષ હું, અજ્ઞાનીપણાને છોડો. હા હા, આચાર્ય શ્રોતાને સંભળાવે છે. શ્રોતા કેટલી હદનો છે એમ જોતા નથી, એની હદ બે હદની જ છે આત્મા. અપરિમિત બે હદના ધરનારો ભગવાન અંદર છે. હે નિપુણ પુરુષો, હા હા હા, અજ્ઞાનીપણાને તજો, પરને તજો એમ કહ્યું નથી, અજ્ઞાનીપણાને તજો, જે આત્માના સ્વભાવથી વિરુદ્ધ, સ્વભાવનો ભાવ મારો માનીને અનુભવે છો, એ અજ્ઞાનીપણું છોડ. આવું વાત કરવું શું આમાં, કેમ કે બહારમાં બહારમાં કરવાની વાત જ ક્યાં છે. અંદરમાં રાગનું વિધક છે, એ નિપુણ પુરુષ સ્વરૂપને જાણીને એનું વિધન છોડ બસ. એનું સ્વામીપણું છોડ, ધણી પોતું છોડ, તો એનું વેદકપણું પણ છોડ. હા, એ મારા તરીકે વેદનપણું છોડ, વેદન રહેશે. હા, મારાપણી તરીકે પ્રકૃતિનો સ્વભાવ એવા ભાવને છોડી દે. હા હા, છે ને, તજતમ છોડી દે. આ ઉપદેશ પ્રકૃતિના સ્વભાવમાં રક્ત છે, વ્યક્ત થા, બસ આ વાત છે. અહીંયા જે વિરક્ત છે, પ્રકૃતિ સ્વભાવમાં રક્ત છે, સ્વભાવમાંથી વિરક્ત છે, વિભાવમાં રક્ત છે, એ વિભાવમાં વિરક્ત થા, સ્વભાવમાં રક્ત થા. હા હા હા, પંચમારાના સંત પંચમારાના શિષ્યને પણ એમ કહે છે, પાંચમો આવશે માટે ન થઈ શકે. એક સાધુ છે તે એમ કે છે કે અત્યારે તો સાધુને બધાને શુભ ભાવ જ છે, શુદ્ધ બુદ્ધ અત્યારે છે નહીં, શુભ ભાવ જ છે છાપવામાં આવ્યું. હા, શુભ ભાવ છે તો એ તો ધર્મ નથી એનો અર્થ. શુભ ભાવ તો અભવીને પણ હોય છે, એમાં ઈશ કંઈ ચીજ કોઈ અપૂર્વ અપૂર્વ નથી. હા, આ તો એને છોડ તે અપૂર્વ છે. શુભ ભાવ તજતામ, શુભ ભાવને છોડ. હા, શુદ્ધ ભાવમાં રક્ત થા, આ કરવાનું છે. આખા જૈન દર્શનનું રહસ્ય તત્વ તો આ છે. હા હા, નિપુણ પુરુષો વિજ્ઞાનીપણાને છોડો અને શુદ્ધ એક આત્મમય બસી. શું શબ્દ લીધો ઓલામાં? એક શબ્દ નહોતો, એમાં અનેકપણાના વિભાવ હતા. આ બાજુમાં શુદ્ધ એક આત્મા, એક રૂપ શુદ્ધ ચૈતન્ય છે.
એમાં બે પણ ઉપણ જેમાં નથી. હા હા, શુદ્ધ એક આત્મમય મહસી, શુદ્ધ એક આત્મમય મહસી, મહસી તેજ, શુદ્ધ એક આત્મમય તેજમાં. હા હા, અચલિતે નિચળ થઈને શુદ્ધ આત્માના એકરૂપ તેજને વિકાર છે તે તો અતેજ છે, પર છે. આ ચૈતન્યરૂપી એકરૂપ તેજ જે અંદર છે, જ્ઞાનનું મૂળનું તેજ એકરૂપે જે છે, બિરાજે છે, એમ એમાં નિચલ થઈને જ્ઞાનીતામ આશ્રયતામ જ્ઞાનીપણાને શો. હા હા હા, આવો ઉપદેશ તો કર્યો છે સીધો. આમ હળવે હળવે રાગ મંદ કરતા જાઓ અને પછી થશે એ વાત લીધી નથી, લીધી નથી એ છે નહીં માટે લીધી નથી. રાગ મંદ કરતા જાઓ તો પછી શુદ્ધપણું પ્રાપ્ત થશે એમ નથી કહ્યું. અહીં તો અજ્ઞાનીપણું છોડ અને આત્માના જ્ઞાનીપણાના ભાવને છે. હા હા હા, ક્રિયાકારના આડંબર આડી ચૈતન ભગવાન અંદર મહાપ્રભુ જ્ઞાતા દ્રષ્ટા છે, જેમાં ક્રિયાનો આડંબરનો અભાવ છે એ સ્વભાવની ગમ પડતી નથી અને આ ગમ પડે છે. અનાદિનો અભ્યાસ, દયાદાન વ્રત ભક્તિ આદિ અનાદિનો અભ્યાસ, એ પણ સહજ રૂપે અભ્યાસ થઈ ગયો છે. જેમ અશુભનો હોય તેમ સહજ અભ્યાસ થયો, એમ શુભનો સહજ થઈ ગયો છે. આ બાજુ શુદ્ધનો સહજ થઈ જાય છે, આ બાજુ શુભનો સહજ થઈ જાય છે. એટલે શુભને જાણે કંઈક અમે કરીએ છીએ અને અમે ધર્મમાં છીએ, ધર્મના કોઈ પણ અંશને સેવીએ છીએ, એમ શુભ ભાવમાં આવીને માને છે. હા હા, શુદ્ધાત્મા મહસીટ તેજ, સહજ એક આત્મમય તેજ, સ્વાભાવિક એક આત્મમય તેજ તેને શેખ, તેને અવિચલ રીતે જ્ઞાનીપણાને સેવો. હા હા, આ સેવના કહો. જ્ઞાન સ્વભાવની મૂર્તિ પ્રભુ છે, એની સેવા કરો, એમાં રક્ત થાવ. અને અજ્ઞાન પણ પાપ ભાવ અજ્ઞાન છે, એમાં તો જ્ઞાનનો અંશ છે નહીં, પ્રકૃતિ સ્વભાવ છે. એનાથી વિરક્ત થાવ, અનામાં નિરત થાવ, રત થાવ. હા હા, જ્ઞાનીપણાને શોક એમ કંઈ કહ્યું નથી આમાં કામ. પેલું દેવગુરુ શાસ્ત્રની શ્રદ્ધા કરો, આ કરો, આ કરો. હા હા હા, આટલું શાસ્ત્રનું જ્ઞાન કરો એ કહ્યું નથી. અહીંયા તો આત્મા ભગવાન બિરાજે છે અંદર, જ્ઞાનીપણાની સેવના કર, બસ અજ્ઞાનપણાને તજી દે.
આ આખું કરવાનું હોય તો આ છે. જૈન દર્શન એટલે વિતરાગ સ્વરૂપી ભગવાન, તેમાં શિવું રહેવું એ જૈન દર્શન છે. રાગમાં રહેવું એ જૈન દર્શન નથી. રાગને શિવવું અને માનવું કે ધર્મ એ તો અન્મત છે, એ જૈન મત નથી. હા હા, ઓખ્યા કરે, અનુપૂર્વી કરે, પાઠો બોલે, તેવો તો નમો હરિંતા સૂત્રી લોગસ નમો ધણ, એ બધા વિકલ્પો છે, પ્રકૃતિનો સ્વભાવ છે. હા હા, આત્માનો સ્વભાવ તે પ્રકૃતિના સ્વભાવથી વિપરીત વિરુદ્ધ છે. એકરૂપ સદા શુદ્ધ છે એમ કહ્યું ને, એમ કહ્યું જો ને, શુદ્ધ એક સ્વભાવ આત્મમય મહર્ષિ, એકરૂપ શુદ્ધ મહર્ષિ નામ તેજ, જેના તેજ એક રૂપે છે અંદર, ચૈતન્યના તેજ એક રૂપે બિરાજે છે, એમાં ભેદ ને ભંગ નથી. શુદ્ધ એક આત્મમય મહર્ષિનામ તેજમાં જ્ઞાનીતામ શિવતામ, એ જ્ઞાની પણ હું જ્ઞાનનું સેવન કરે. રાગ અને પુનાદિના પરિણામ એ તો પ્રકૃતિનો સ્વભાવ છે, એ આત્માનો સ્વભાવ નથી. પ્રકૃતિના સ્વભાવથી આત્માનો સ્વભાવ થાય એમ બને નહીં. જેમાં જે હોય એમાંથી એ બને, એનામાં તો વિતરાગતા છે, સ્વભાવ છે, શુદ્ધ છે. જેમાં જે હોય એનાથી તે મળે, એમાં જે નથી તેનાથી તે પ્રાપ્ત થાય એમ કદાપી નહીં. હા હા, આવું સાહિત્ય ઘરે ઘરે પહોંચી ગયું છે, ઘણી ઘણા વસ્તી ગયા ને, એ કેટલાકને ફટકે છે હવે કે એ ઝઘડો ઉભો થયો હતો. આ સાહિત્ય પહેલાનું છે કે નવું નથી, એ તો એનું સ્પષ્ટીકરણનું વ્યાખ્યા બહાર આવી, કારણ કે વસ્તુ તો આ પડી છે. આમાં પરને મદદ કરો ને પરને દુઃખી ના આંસું લૂ, ક્ષુધાવંતને આહાર આપવું, દશાવંતને પાણી, સ્થાન ન મળે એને સ્થાન આપવું, કપડા ન મળે એને કપડા આપવું, રોગીને ઔષધ આપવું, એ વાત તો અહીં કંઈ છે નહીં. હા હા, કે છે એ તો બધો વિકલ્પ પ્રકૃતિનો સ્વભાવ છે, એને તો તજતામ પ્રકૃતિનો સ્વભાવ છે, તેને તો છોડ. હા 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 હા, આમાં વાદ વિવાદ કરવા જાય તો કંઈ ફાળ પડે એવું નથી. વાદ વિવાદ કરે વ્યવહારથી પણ થાય, વ્યવહાર ધર્મે કેમ કે છેલ્લો અનુભવ થાય ત્યારે તો વ્યવહાર હોય છે, ત્યારે અશુભ ભાવ હોતો નથી. તેથી તે શુભ ભાવથી અનુભવ થાય
એમ કરવામાં શું હતું? અનુભવ વખતે છેલ્લો અશુભ ભાવ ન હોય, શુભ ભાવ હોય, પણ એને છોડીને શું કહેવાય, એને રાખીને એનું લક્ષ રાખીને આ લક્ષ થઈ શકે. હા હા હા, આમાં તો તીર્થ ને તીર્થની જાત્રા ને સમય શિખરની ને અંતરિક્ષની મક્ષીની જાતાનો ભાવ, પ્રકૃતિનો સ્વભાવ. હા હા, અહીં તો એમ કે છે બે ધડક તેને છોડ લે, સમિત શિખરની જાતરાનો ભાવ, ગિરનારનો, મારીતાળાનો. સાંભળવા વાંચવાનો ભાવ વિકલ્પ છે, છોડ. હા હા, એ જ્ઞાની નામ એક રૂપ જ્ઞાન છે, જેમાં બે રૂપ નથી. બે રૂપ તો વિકારમાં બે રૂપને કરવું છે. હા હા, આ એક રૂપે ભગવાન ચૈતન્ય છે, તેને શિવ અજ્ઞાને છોડ. હા હા હા, બહુ ટૂંકું બાળકને આ કેવું છે, ગમે તેટલું વાંચન ને ગમે એટલું જાણપણું કરીને તો આ છે. અંદર છોડ ને આવી જાઉં, પર તરફનું લક્ષ છોડી દે. હા હા હા, હવે અજ્ઞાની વેદક જ છે એવો નિયમ કરવામાં આવે છે. અજ્ઞાની વેદક જ છે રાગનો કે વિકારનો, પ્રકૃતિ સ્વભાવનો, એને જ વેદે છે શરીરને કે દાળ ભાતને કે. આ હા હા હા, સ્ત્રીના શરીરને ભોગવી શકે આત્મા ત્રણ કાળમાં નહીં. હા હા, અહીંયા તો અજ્ઞાનપણાનો ત્યાગ, જ્ઞાનપણાનું સેવન, બસ એક જ વાત, બહારની વાત કઈ છે નહીં. અજ્ઞાની વેદક જ છે એવો નિયમ કરવામાં આવે છે, અર્થાંત અજ્ઞાની ભોગતા જ છે એ રાગનો, પ્રકૃતિ સ્વભાવનો, ક્ષણિક કૃત્રિમ સ્વભાવનો, અકૃત્રિમ અનાદિ વસ્તુને છોડી દઈને કૃત્રિમનો વિધ છે. અકૃત્રિમ વસ્તુ જે ટીકાવી શુદ્ધ પરમાત્મ સ્વરૂપ. હા હા હા, એને છોડી અજ્ઞાની ભોગતા એવો નિયમ છે એમ કહે છે. ન મોહી પહેરી અભવો સુઠુવી અજાયું સતાણી ગુણ દુદંપી પીવંતા ન પણિયા નિમિષા હોતી. સુરીતે ભણીને શાસ્ત્ર પણ પ્રકૃતિ અભવ નહીં તો છે. આ સાકર સહિત શીર પાનથી પણ સર્પ નહીં વિધ નિર્વિષ બને. દાખલો કરો કાયદો, જેમ આ જગતમાં સર્પ વિષ ભાવને પોતાની મેળે છોડતો નથી એ તો ઠીક,
પણ વિષભાવ છોડાવવાનો એ સમર્થ એવા સાકર થઈ દૂધના પાનથી પણ હા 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 સાકર સહી દૂધના પાનથી પણ છોડતો નથી. દ્રષ્ટાંતાત કહેતો કીધો તેમ ખરેખર અભવ્યતિ કરી સભા આ તો દ્રષ્ટાંત છો. અભવી એટલે કે અભય કરતો નથી એ પ્રમાણે અજ્ઞાની કરતો નથી તેમ કેમ ખરેખર અભય પ્રકૃતિ સ્વભાવને પોતાની મેળે છોડતો નથી. સપ પોતાની મેળે ઝેરને છોડતો નથી પણ સાકરવાળા દૂધને પીને પણ છોડતો નથી. એમ અભવી પ્રકૃતિના સ્વભાવને પોતાની મેળે તો છોડતો નથી પણ પ્રકૃતિ સ્વભાવ છોડાવવાને સમર્થ એવા દ્રવ સૂત્રના જ્ઞાનથી પણ છોડતો નથી. દ્રવ સૂત્રનું જ્ઞાન હો શાસ્ત્રનું જ્ઞાન કાને પડ્યું એને જ્ઞાનમાં આવ્યું છતાં એ દ્રવ સૂત્રના જ્ઞાનથી પણ છોડતો નથી. પરનું વેદન છોડતો નથી પરનો ભોગટ ભોગતા દ્રવ સૂત્રના જ્ઞાનથી પણ છોડતો નથી. શાસ્ત્રનું જ્ઞાન થયું શાસ્ત્રના જ્ઞાનમાં આવ્યો સાંભળ્યું શાસ્ત્ર જ્ઞાન થયું અરે અજ્ઞાનનું નવ પૂર્વ સુધીનું જ્ઞાન થયું દૃઢ છતાં દ્રઢ સૂત્રના જ્ઞાનથી પણ છોડતો નથી. સાકર સહિત દૂધને પીતા છતાં સર્પ પોતાના ઝેરને છોડતો નથી. એમાં દ્રવ સૂત્રના જ્ઞાનથી પણ એના ખ્યાલમાં આવ્યું છે દ્રવ સૂત્ર કે આમ કહે છે શાસ્ત્ર, આમ કહે છે શાસ્ત્ર, આમ માને છે શાસ્ત્ર, કહે છે અજ્ઞાનને છોડને સ્વભાવને શેર એમ શાસ્ત્રનું જ્ઞાન થયું છતાં તે અંતરથી અજ્ઞાન પણ આને છોડતો નથી. સારી વાત સમજાણું. સર્પ પોતાની મેળા એ પોતાનું ઝેર છોડતો નથી પણ સાકર સહિત દૂધ પીતા પણ વિષને છોડતો નથી. એમ જીવ પોતાની મેળા એ મિથ્યાતને પ્રકૃતિના સ્વભાવને છોડતો નથી પણ દ્રવ સૂત્રને જ્ઞાન કરીને પણ છોડતો નથી. શાસ્ત્ર ભગવાનના કહેલા દ્રવ સૂત્રો ભાષા તેવી છે કે પ્રકૃતિ સ્વભાવ છોડાવવાને સમર્થ છોડાવવાને સમર્થ નિમિત્ત દ્રવસૂત ભગવાનનું દ્રવસૂત એમાં કહેવાનો એ આશય છે કે રાગને છોડને સ્વભાવમાં આવ્યા પણ એ પ્રકૃતિઓ સાંભળે છે છતાંય છોડતો નથી. સાકર સહિત દૂધને પીને પણ સર્પ ઝેરને છોડતો નથી. એમાં ઝેરીલો જીવ અજ્ઞાની વિતરાગની વાણી સાંભળે છે કે પ્રકૃતિ સ્વભાવ છોડવા લાયક છે અને ભગવાનનો આત્મા શુદ્ધ ચૈતન્ય એક રૂપ એને સેવા લાયક છે
એવું સાંભળીને પણ છોડતો નથી. હા, અહીં સુધી લઈ ગયા. શુભભાવ તો ઠીક, દર શુદ્ધનું જ્ઞાન લીધું. શુભાવ તો છોડ, એનાથી કઈ આત્માને લાભ થયો નથી. દયા, દાન, વ્રત, ભક્તિ, પૂજા, ભક્ત જાત્રાનો ગમે તે ભાવ, એ આત્માને કઈ લાભ કરતો નથી, નુકસાન કરનાર છે, પુન છે, બંધન છે, બેડી છે. લોઢાની બેડી એમ સોનાની પણ એ બેડી છે. હા હા હા, એ તો ન મૂકી દીધું, પણ વિતરાગનું દ્રવ સૂત્ર સાંભળીને પણ, દ્રવ સૂત્રના જ્ઞાનથી પણ, એમ દ્રવ સૂત્રોને જ્ઞાન થયું, જાણવામાં આવ્યું. હા હા, કે શાસ્ત્ર રાગને છોડવાનું કહે છે અને સ્વભાવને આદરવાનું કહે છે, એવું દ્રવ સૂત્રનું જ્ઞાન થયું. હા હા હા, ભગવાનની વાણીને સાંભળીને, ભગવાનની વાણી કલ્પિત શાસ્ત્રો છે એને નહીં, આ તો ભગવાન એ વાણી જે છે એને સાંભળીને પણ જ્ઞાન થયું. જ્ઞાન એટલે તે તરફનું જાણપણું, સમ્ય જ્ઞાન નહીં. દ્રવ સૂત્રના જ્ઞાનથી પણ અજ્ઞાની રાગને છોડતો નથી. રાગના રસના રસિયો, સ્વભાવનો વિરોધી એવો રાગ તેને છોડતો નથી. ચૈતન સ્વભાવ અંદર વિતરાગ મૂર્તિ પ્રભુ, અનાકુળ આનંદનો સાગર તેના તરફ નજર કરતો નથી અને આ રાગની તરફથી નજર છોડતો નથી. છોડાવનાર મળે છતાં છોડો, છોડાવવાને સમર્થ છે એમ કીધું ને, હે? સ્વભાવ છોડાવવાને સમર્થ. નિમિત્ત શાસ્ત્રમાં, એ શાસ્ત્રમાં એ તાકાત નિમિત્તપણાની એટલી જ છે, ભગવાનની વાણીમાં, બીજાની વાણી નહીં, ભગવાનની વાણીમાં નિમિત્તપણે જે રાગને છોડાવવાનું સમર્થ છે, એનું જ્ઞાન હોવા છતાં અજ્ઞાની રાગને છોડતો નથી અને આત્માને સેવતો નથી. હા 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 હા, આવી વાત છે. એ તો હજી ક્યાંય ઠેકાણા, શુભ શુભના ઠેકાણા ન મળે, ખબર ન મળે કે શું કરું છું, ક્યાં જઈશ અને ક્યાં રહીશ અને ક્યાં રહું છું અને કેને મેં છોડી દીધું છે એની ખબર નથી. સ્વભાવને છોડી દીધો છે અને રાગની જાવ, કર્મ જાવ, પુણ્યને પાપના બે ભાવ, કર્મ જાવ, એને દ્રવસૂતના જ્ઞાનથી પણ, દ્રવસૂત છે એ રાગને છોડાવવામાં નિમિત્ત રૂપે છે, સમર્થ કીધું ને. પ્રકૃતિ સ્વભાવને પોતાને છોડતો પણ પ્રકૃતિ સમર્થ, છોડાવવાને સમર્થ નિમિત્ત તરીકે, એવા દ્રવસૂત્રના જ્ઞાનથી પણ અજ્ઞાની રાગને છોડીને આત્માને આદરતો નથી. અંદર રાગ વિકલ્પ છે, એનાથી રહી પ્રભુ છે. એ દયાદાન ને વ્રત ભક્તિનો પણ વિકલ્પ રાગ છે, એ કઈ ધર્મ નથી. હા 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 હા, એને છોડીને દ્રવસૂત્ર છોડવાનું કે છે એમ કે છે. એમ સિદ્ધાંત શું લીધો કે દ્રવસૂત્ર પણ, ભાવસૂત્ર તો કહે પણ દ્રવસૂત્ર પણ રાગને છોડાવવાનું કે છે. એમનું કથન રાગને છોડાવવાનું છે. શુભ રાગ પણ છોડાવવાનું છે. વિતરાગની વાણી દ્રવસૂત પણ,
શુભ રાગ, દયાદાન, વ્રત, ભક્તિ, જાત્રા, પૂજાનો ભાવ, એ દ્રવ્ય શુદ્ધ પણ તેને છોડાવવાને સમર્થ છે, છતાંય છોડતો નથી. એનું જ્ઞાન ખ્યાલમાં આવે છે. હા, ધારણામાં આવે છે પણ ભાવમાં આવતો નથી, એમ કે છે. વાત નહી, બે ત્રણ મિનિટ, પાંચ મિનિટ વાત. કેટલું ભર્યું છે કે વિતરાગની વાણી દર શું તેને કાને પડે છે અને તેનું એને જ્ઞાન પણ હોય છે. એ જ્ઞાનમાં એની ધારણામાં પણ એમ આવ્યું હોય છે કે રાગ છોડવો અને આત્માના સ્વભાવમાં જવું, છતાં તે રાગને છોડતો નથી, સ્વભાવમાં આવતો. પોતે ઢળતો નથી, જાતે પોતાના રાગના રસમાં આત્માના રસ તરફ આવતો નથી. રાગ દયાદાન વ્રત ભક્તિ બહુ તો શુભ રાગ છોડે અને એમાં આ દયાદાન વ્રત ભક્તિ જાત્રાનો ભાવ આવે, જાણે આપણે ઘણું કહ્યું, એ પણ વિકાર ને દુઃખ છે. દ્રવ્યશુદ્ધ એને છોડાવવાને સમર્થ છે, દ્રવ્યશુદ્ધ એને છોડાવવાને સમર્થ છે, દ્રવ્યશુદ્ધ એને રખાવવાને સમર્થ નથી. તો હજી એના સંસારના ધંધાના પાપના આંખોની પાપ, વેપાર ધંધો હોવાથી આ જુદી પાપ એકલો, બાયડી છોકરાને રાજી રાખવામાં પાપ, એ પાપમાંથી નવરો થતો નથી. અહીં તો કે કદાચ પુણ્યમાં આવ્યો અને દ્રવ્ય સુતે એને કહ્યું, એના ખ્યાલમાં આવ્યું કે રાગ છોડાવે છે, છતાં એ રાગ છોડતો નથી. હા હા હા, સંધિભાઈ આવી વાત આવી આ છે. એક તો એ આવી કે દ્રવ્યશુદ્ધ જે છે એ રાગ કરવાનું કહેતો નથી, એ રાગ છોડવાનું કહે, શુભ રાગ પણ છોડવાનું કહે છે. એક તો એ વાત આવી અને તેના કાનમાં પડી અને એના જ્ઞાનમાં પણ આવી કે રાગ છોડવાનું આ કહે છે, છતાં તે જ્ઞાન થવા છતાં રાગને છોડતો નથી, અંતરનો રસ આવતો નથી ને રાગનો રસ છોડતો નથી. એમાં એમાં રખડ્યા કરે છે. કારણ કે તેને સદાય ભાવ શુદ્ધનામરૂપ શુદ્ધાત્મ જ્ઞાનના અભાવને લીધે દર્શુદ્ધ ધારણા થઈ પણ ભાવ શુદ્ધ જ્ઞાન પ્રગટ્યું નહીં. એને અંદર આત્મા આનંદનો નાથ સાગર છે તેનું જે જ્ઞાન થવું જોઈએ, ભાવ શુદ્ધ જ્ઞાન જે આનંદના સાથ થાય તે જ્ઞાન એને થયું નહીં. ભાવ શુદ્ધ જ્ઞાનના અભાવને લીધે જોયું અજ્ઞાની પણ હું છે. હા હા, વિશેષ કહેશે.